સતીશભાઈ સવારથી કીધા કરે છે રિપીટર પણ ઓકે રિપીટર છે, બટ એકચ્યુઅલી આજનો જે સેશન છે ને એ આખું એક્સટેન્ડેડ સેશન હતું. આજના સેશનમાં જે લર્નિંગ મળ્યું છે એ લાસ્ટ 3-4 સેશન્સમાં એટલું લર્નિંગ નહોતું મળ્યું. કેમ કે એનું રીઝન હતું કેમ કે એમાં ઇટ વોઝ એટલું એક્સટેન્શન વાળું નહોતું, દિવસની લિમિટ હોય, દિવસના સમયના લિમિટેશન હિસાબે. એટલે આજે એકચ્યુઅલી રિપીટ નથી કરતા, આજે નવું ઘણું લર્નિંગ એ મળે છે. પછી ઓબ્જેક્શન હેન્ડલિંગનું હતું એ લગભગ મને એમ છે લાસ્ટ ફર્સ્ટ ટાઈમ કરાવ્યું હશે કે કર્યું તો આપણે પણ ટાઈમ ઓછો લીધો હતો, કદાચ એના ઉપર ફોકસ ન કર્યો, બટ એ આજે ક્લિક થયું એમાં વર્કઅપ કરશું આગળ જઈને. થેન્ક યુ.